चलो मित्रों आजना विडियो में जोईए जियोना कस्टमर माटे आपणे बहुत सारा समाचार आपणे आपवामां आव्या छे। जियोना कस्टमर माटे आपणे 4G स्पीड मांथी आपणे 5G स्पीड करवामां आवी छे। एटले के जियोनुं आपणे 5G सर्विस आपणे शरू करवामां आवी छे। जियोनुं 5G सर्विस आपणे कया राज्यमां आपणे लॉन्च करवामां आव्युं अने जियोनी अंदर आपणे 4G અને 5G ની અંદર આપણે સ્પીડમાં કેટલો તફાવત રાખવામાં આવ્યો છે તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોઈ। માહિતી જોતા પહેલાં ચેનલની અંદર આપણે પહેલી જ વખત મુલાકાત કરતા હોય તો આપણી ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જો તમને સારો લાગે તો આપણે વિડીયોને આપણે લાઈક કરો। સૌથી પહેલાં આપણે જીઓ ભારત દેશની અંદર આપણે 5G સર્વિસ ગુજરાત રાજ્યની અંદર આપણે શરૂ કરવામાં આવી છે। ગુજરાત રાજ્યની અંદર આપણે ટોટલ 33 જિલ્લાની અંદર આપણે મુખ્ય મથકે આપણે સર્વિસ શરૂ કરવામાં આવી છે। એટલે કે ગુજરાતની અંદર આપણે ચૂંટણીના મતદાન પહેલાં જીઓની સરપ્રાઈઝ આપણે બહુ મોટી આપવામાં આવી છે। જીઓના કસ્ટમર માટે આપણે ગુજરાત રાજ્યની અંદર આપણે 5G આપણે સર્વિસ શરૂ કરવામાં આવ્યું છે। એટલે કે ભારત દેશની અંદર આપણે સૌથી પહેલાં 5Gની સર્વિસ આપણે ગુજરાત રાજ્યની અંદર આપણે પ્રથમ આપણા રાજ્ય બન્યું છે જેની અંદર આપણે જીઓની 5G સર્વિસ આપણે શરૂ કરવામાં આવી છે। હવે આપણે તફાવત વિશે જોઈ તો કે જીઓની અંદર 5G અને 4G સેવામાં આપણે શું અંતર રાખવામાં આવ્યું છે તો કે ઇન્ટરનેટની સ્પીડની અંદર આપણે 4G 100 Mbpsની સ્પીડની સામે આપણે 5Gની આપણે 10,000 Mbpsની આપણે સ્પીડ કરવામાં આવી છે। જ્યારે એરિયા કવરેજ તો કે 4G 1 કિલોમીટર વિસ્તારની અંદર આપણે 4000 ડિવાઇસ આપણે કનેક્ટ કરવામાં આવ્યા છે। જ્યારે 5Gની અંદર આપણે 1 કિલોમીટર વિસ્તારની અંદર આપણે 10 લાખ ડિવાઇસ આપણે કનેક્ટ થશે। એટલે કે એરિયા કવરેજની અંદર આપણે 5G 1 કિલોમીટરની અંદર આપણે 10 લાખ કસ્ટમર આપણે જોઈન્ટ થઈ શકે છે। જ્યારે આપણે વધુ સ્પીડની અંદર આપણે ડેટા ટ્રાન્સફર આપણે કરવામાં આવ્યું છે તો કે 4Gની અંદર આપણે 200 Mbpsની આપણે સ્પીડ આપવામાં આવતી હતી। જ્યારે 5Gની અંદર આપણે 1 Gbpsની આપણે સ્પીડ આપવામાં આવે છે। જ્યારે એવરેજ સ્પીડ તો કે 4Gની અંદર આપણે 25 Mbpsની આપણે સ્પીડ આપવામાં આવતી હતી તેની સામે આપણે 5Gની તો કે 200થી આપણે 400ની વચ્ચે આપણે Mbpsની આપણે સ્પીડ આપવામાં આવશે। આ આપણે જોઈ લીધું 4G અને 5G વચ્ચે આપણે જે એરિયા અંતર આપણે રાખવામાં આવ્યું હતું તેની માહિતી જોઈ। તો ચલો મિત્રો આજના વિડીયોમાં આપણે જોયું ગુજરાત રાજ્યની અંદર આપણે જે જીઓ 4G આપણે અપડેટ કરવામાં આવ્યું તેના વિશે આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી જોઈ। જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો।